નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ભાર વિનાનું ભણતર. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં. અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. બાળકો, આજે આપણે ડોમેસ્ટિક એનિમલ્સ એન્ડ પેટ્સ એટલે કે પાળતુ પ્રાણીઓ વિશે શીખીએ. કાવ. કાવ એટલે ગાય. ડોગ. ડોગ એટલે કૂતરો. ઓક્સ. ઓક્સ એટલે બળદ. પેરોટ એટલે પોપટ. કેટ. કેટ એટલે બિલાડી. બફેલો. બફેલો એટલે ભેંસ. ડોંકી એટલે ગધેડો. લામા. લામા એટલે લામા. શીપ. શીપ એટલે ઘેટું. કોક એટલે મુર્ગો. વ્હાઈટ રેટ એટલે કે સફેદ ઉંદર. હોર્સ. હોર્સ એટલે ઘોડો. પીગ. પીગ એટલે ભૂંડ. ગોટ. ગોટ એટલે બકરી. યાક. યાક એટલે યાક. કેમલ એટલે કે ઊંટ. ડક. ડક એટલે બતક. હેન. હેન એટલે મરઘી. પીજન. પીજન એટલે કબૂતર. રેબિટ. રેબિટ એટલે સસલું.